હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે સાઉથ ઇન્ડિયનની સિરીઝનો પાર્ટ 4 બનાવીશું અને લાસ્ટ પાર્ટ બનાવીશું, જેમાં આપણે જોવાના છીએ એકદમ રૂ જેવી સોફ્ટ ઇડલી કેવી રીતે બનાવવી. અને સાથે જ એકદમ ફૂલેલી અને જાળીદાર ઇડલી તમારી ન બનતી હોય તો આ રેસીપીમાં હું એક ખાસ ટ્રિક્સ આપીશ, જેનાથી તમારી જે ઇડલી છે એકદમ ફૂલેલી અને જાળીદાર બનશે અને સાથે જ રૂ જેવી સોફ્ટ પણ બનશે. તો તમે પણ આ રેસીપીને એક વખત ચોક્કસથી ટ્રાય કરજો અને તમારી એ રેસીપી કેવી બની છે મારી સાથે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી શેર કરજો. અને જો રેસીપી ગમે તો સબસ્ક્રાઇબ પણ કરી દેજો અને બેલ આઇકન છે એને પણ પ્રેસ કરી દેજો, જેથી નવી રેસીપીનું નોટિફિકેશન તમને તરત જ મળી જાય. તો રેસીપી શરૂ કરીએ. તો અહીંયા ઢોસા માટેનું જે ખીરું બચેલું છે તેમાંથી જ આપણે આજે ઇડલી બનાવવાના છીએ. અને આ ખીરાની રેસીપી જો તમારે જોવી હોય તો હું એન્ડ સ્ક્રીનમાં પણ મૂકી દઈશ અને ઉપર આઈ બટનમાં પણ મૂકી દઈશ. અને સાઉથ ઇન્ડિયનની સિરીઝ શરૂ કરવાનો મુખ્ય હેતુ પણ આ જ હતો કે જો તમારું બેટર બચે તો તમે તેનો અલગ અલગ રેસીપીમાં ઉપયોગ કરી શકો અને એક જ બેટરમાંથી અલગ અલગ રેસીપીને ટ્રાય કરી શકો. તો અહીંયા એપ્રોક્સમેટ 1.5 કપ જેટલું જે ઢોસાનું ખીરું છે તે લીધેલું છે અને તેને થોડું રણી બનાવવાનું છે, પરંતુ તેની પહેલાં આપણે જે સ્ટીમર છે તેને શરૂ કરી દઈએ, જેથી જે આપણે ઇડલી છે એને સ્ટીમરમાં મૂકીએ તો એની જાળી બેસે નહીં અને એકદમ ફૂલેલી અને પોચી બને. તો એના માટેની જે સૌથી પહેલી ટ્રિક્સ છે તે આ જ છે કે તમે જ્યારે પણ ઇડલી કે ખમણ ઢોકળા બનાવો ત્યારે આ રીતે 5 થી 10 મિનિટ અગાઉ સ્ટીમરને શરૂ કરી દેવાનું. મીન્સ કે તેમાં પાણી ભરી અને તેને આ રીતે ઢાંકણ બંધ કરી અને ગેસને 5 થી 10 મિનિટ અગાઉ શરૂ કરી દેવાનો, જેથી તેમાં જે વરાળ બને અને આપણે ઇડલી ઢોકળાને મૂકીએ તો જાળીદાર બને. અને તેમાં પાણી ઉકળવાથી આ રીતે તેનું તળિયું કાળું થઈ જાય, તો એવું ન થાય તો એના માટે તેમાં એક લીંબુનો કટકો નાખી દેવાનો, જેથી કોઈ પણ સ્ટીમરનું તળિયું હોય એલ્યુમિનિયમ કે સ્ટીલ તેનું તળિયું કાળું નહીં થાય. તો અહીંયા આપણું સ્ટીમર શરૂ થઈ ગયું છે. તો હવે બાકીની તૈયારી જોઈ લઈએ. તો એના માટે બીજી તૈયારી એ છે કે જેમાં પણ આપણે ઇડલી મૂકવાની હોય એ પ્લેટમાં અગાઉથી જ તેલ લગાવી અને રાખી દેવાનું, જેથી આપણી જે ઇડલી છે તેને ફટાફટ તેમાં બેટરને નાખી અને સ્ટીમરમાં મૂકી શકીએ. તો અહીંયા મેં તેલ લગાવી અને પ્લેટને પણ રેડી કરી દીધેલી છે. તો હવે આપણે ઇડલી જે બનાવવાની છે તેના બેટરની તૈયારી કરી લઈએ. તો એના માટે સૌથી પહેલાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. અહીંયા મેં એપ્રોક્સ 1 ચમચી જેટલું મીઠું એડ કરેલું છે. અને મીઠું એડ થઈ જાય એટલે આપણે તેમાં પાણી નાખી અને હવે તેને થોડું ઢીલું બનાવવાનું છે. તો અહીંયા મેં એપ્રોક્સ 1/4 કપ જેટલું પાણી એડ કરેલું છે, કારણ કે ઢોસા માટે આપણે જે ખીરું બચાવીને રાખેલું તે થોડું થીક હોય. તો અહીંયા તેમાં પાણી નાખી અને તેને મીડિયમ એવું થીક બનાવી લઈએ અને મીઠું અને પાણીને આ બેટરમાં સારી રીતે મિક્સ કરી દઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો એમ આપણું જે બેટર છે એ મીડિયમ એવું થીક આ રીતનું રેડી થઈ ગયું છે. તેને તમે ચમચામાં લો આ રીતે પાછળ, તો આ રીતે એકદમ ચમચામાંથી પાછળથી ધીરે ધીરે પડે એવું રાખવાનું છે. વધારે પડતું ઢીલું નથી રાખી દેવાનું. અંદાજે તમે ઢોસા માટે જે રાખો એનાથી થોડું જાડું રાખવાનું છે. અને હવે એક સિક્રેટ ટિપ્સ, ઇડલીને એકદમ જાળીદાર અને ફૂલેલી બનાવવા માટે તેમાં આપણે ઈનો એડ કરવાનો છે. જ્યાં ફ્રેન્ડ્સ ખાવાનો સોડા એડ નથી કરવાનો, પરંતુ ઈનો કરવાનો છે. તેનાથી ઇડલી એકદમ ફૂલેલી અને જાળીદાર બને છે. ખાવાના સોડાથી એટલી સરસ ઇડલી નથી બનતી, તો તમે એક વખત ઈનો નાખી અને ચોક્કસથી ટ્રાય કરજો. તમારી ઇડલી એકદમ સોફ્ટ અને ફૂલેલી અને સાથે જાળીદાર પણ બનશે. તો અહીંયા હું આખું જ ઈનોનું પાઉચ છે તે એડ કરી દઈશ. અને ત્રીજી ટિપ્સ એ છે કે તેને ચલાવવામાં એકદમ ફટાફટ પણ નથી ચલાવવાનું અને એકદમ ધીમે પણ નથી ચલાવી લેવાનું. જો ફટાફટ ચલાવશો તો જે અંદર એર ક્રિએટ થાય એ નીકળી જાય અને જે જાળી બનતી હોય એમાંથી હવા નીકળે તો એ એકદમ જાળીદાર ન બને. તો અહીંયા તમે જુઓ મીડિયમ રીતે તમે ચલાવશો તો એની જે અંદર એર છે એ સારી રીતે તેમાં રહેશે અને જે એનું જે ટેક્સચર છે એકદમ ક્રીમી જેવું બની જશે બેટરનું અને એકદમ ફ્લફી બની જશે. મીન્સ કે એ બેટર એકદમ હળવું બની જશે. તો અહીંયા આપણે સહેજ ઉતાવળ પણ રાખવાની છે. ઈનો નાખી અને ફટાફટ જ આપણે જે ડીશ તૈયાર કરીને રાખેલી તેમાં બેટરને આ રીતે નાખી દેવાનું છે અને ફટાફટ જ આપણે ગરમ કરેલા સ્ટીમરમાં મૂકી દેવાનું છે, જેથી તેની જાળી બેસે નહીં અને એકદમ જાળીદાર બને. તો તેને આપણે સ્ટીમરમાં મૂકી દઈએ. શરૂઆતમાં આપણે 5 મિનિટ ફાસ્ટ ગેસ રાખવાનો છે અને ત્યારબાદ આપણે ગેસને ધીમો કરી દેવાનો છે. તો એપ્રોક્સ 15 થી 20 મિનિટ બાદ આપણી જે ઇડલી છે એ સરસ મજાની રેડી થઈ જશે. તો અહીંયા આપણે ગેસને ફાસ્ટ રાખીશું 5 મિનિટ માટે.
ત્યારબાદ આપણે તેને ધીમો કરી દેવાનો છે 5 મિનિટ બાદ. તો હવે આપણી જે ઇડલી છે એ એપ્રોક્સ 15 થી 20 મિનિટ બાદ સરસ મજાની રેડી થઈ ગઈ છે. તો એને એક વખત ખોલી અને છરીની મદદથી ચેક કરી લઈએ. તો આપણી જે છરી છે એકદમ ક્લિયર આ રીતે બહાર આવે તો આપણી જે ઇડલી છે એ રેડી થઈ ગઈ છે. તો હવે ગેસને બંધ કરી દઈએ. અને એક ખાસ વાત, ઇડલી ક્યારેય પણ ગરમ ગરમ નહીં કાઢવાની. જો તમે ગરમ ગરમ જ ઇડલી કાઢશો તો એ સારી રીતે નહીં નીકળે. માટે હંમેશા જ્યારે ઇડલી એકદમ આ રીતે ઠરી જાય, તમે પ્લેટને અને ઇડલીને સારી રીતે ટચ કરી શકો એવા ટેમ્પરેચર પર આવી જાય, ત્યારબાદ જ આપણે તેને અનમોલ્ડ કરવાની છે. તો છરીની મદદથી આપણે હવે ઇડલીને કાઢી લઈશું. તો આ રીતે ઠરી ગયા બાદ ઇડલી એકદમ ઇઝીલી તૂટ્યા વગર નીકળી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણી જે ઇડલી છે એકદમ સરસ ફૂલેલી અને એકદમ જાળીદાર, પોચી અને સોફ્ટ એવી રેડી થઈ ગઈ છે. તો આ રીતે ઇડલીમાં ઈનો નાખી અને તમે એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. ખાવાના સોડા કરતાં તમે જો ઇડલીમાં ઈનો નાખશો તો એ એકદમ એનું જે ટેક્સચર છે એ જાળીદાર આવશે, તે રૂ જેવી સોફ્ટ પણ બનશે અને એકદમ ફૂલેલી પણ બનશે. તો હવે બાકી બચેલી ઇડલીને પણ આપણે કાઢી અને પ્લેટમાં સર્વ કરી દઈએ. તો આ રીતે ઢોસાનું જે બેટર બચેલું હોય તેમાંથી આપણે એકદમ ફટાફટ અને સરસ મજાની સોફ્ટ એવી ઇડલી રેડી કરી શકીએ છીએ. અને આની પહેલાં પણ મેં એક ઇડલી મંચુરિયન કેવી રીતે બનાવવા તેનો વિડીયો પણ શેર કરેલો છે. જો તમારે તેની રેસીપી જોવી હોય તો હું ઉપર આઈ બટનમાં મૂકી દઈશ. તો તમને મારી આજની આ રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. અને જો તમે મારી રેસીપીને ટ્રાય કરતા હોય અને તમને મારી રેસીપી ગમતી હોય તો મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો એ કેવી બને છે અને તમને મારી રેસીપી કેવી લાગી છે. અને જો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ નહીં ભૂલતા. અને બાજુમાં જે બેલ આઇકન છે એને પણ પ્રેસ કરી દેજો, જેથી જે પણ નવી રેસીપી આવે એનું નોટિફિકેશન સૌથી પહેલાં તમારી પાસે આવી જાય. તો ફરી મળીશું એક નવી રેસીપીની સાથે.